નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુનિટ 2 પરમાણુ બંધારણમાં આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છે, વર્ણપટ. આ શીખ્યા પછી બોર નામના વૈજ્ઞાનિકે જે પરમાણુનો નમૂનો આપ્યો એ સમજવા માટે આપણે આજે વર્ણપટ ક્લિયર કરવો પડશે. તો એકદમ સિમ્પલ લેંગ્વેજની અંદર તમને સમજાવવા પ્રયત્ન કરું છું. ફિઝિક્સને લગતો ટોપિક છે, ભવિષ્યમાં તમે પણ એને શીખવાના છો. તો વર્ણપટ શું છે, કેટલી પ્રકારના વર્ણપટ છે એની આપણે સમજ મેળવીશું. મિત્રો, આ સમજ્યા પછી એક સરસ પ્રશ્નનો જવાબ તમને મળશે, કદાચ તમારા મનમાં ઘણા વર્ષોથી હશે પણ ખરો, કે ભાઈ સૂર્ય અથવા તો તારાઓ જે કે બ્રહ્માંડમાં છે એ કયા વાયુના બનેલા છે. તમે કોઈ ધોરણમાં શીખ્યા કે હાઇડ્રોજન અને હિલિયમ. પણ તમે મિત્રો વિચારો, કયા વૈજ્ઞાનિક સૂર્ય ઉપર ગયા અને ત્યાંથી નમૂનો લાવ્યા અને તમને કહ્યું કે ભાઈ આ હાઇડ્રોજન અને હિલિયમ છે? એમને કહ્યું, તમે માની લીધું કે ભાઈ તારાઓ બધા હાઇડ્રોજન અને હિલિયમ વાયુના બનેલા છે? કારણ કે એ ખબર કેવી રીતે પડે કે જે બીજા હજારો પ્રકાશ વર્ષ દૂર ગેલેક્સીમાં તારાઓ છે એ પણ હાઇડ્રોજન હિલિયમના બનેલા છે? તો એનો રાજ આજે તમને ખબર પડશે. મિત્રો, આમાં બીજો પણ રાજ છુપાયેલો છે, એ તમારે વિચારવાનો છે કે સવારે સૂર્ય ઉગે અને સાંજે સૂર્ય આથમે ત્યારે લાલાશ પડતો હોય છે. તમે માર્ક કર્યું હશે, પીળાશમાંથી એકદમ રેડ કલરનો થાય છે. અને ખાસ જ્યારે સૂર્યાસ્ત થતો હોય ને ત્યારે કમ્પ્લીટ સૂર્યનો તમે રંગ જુઓ તો લાલ કેસરી કલરનો ઘોળો હોય છે. એનું કારણ પણ આમાં છુપાયેલું છે. બીજું કે આકાશને તમે જુઓ છો તો પૃથ્વી પરથી જ્યારે જુઓ છો ત્યારે બ્લુ કલરનું હોય છે, વાદળી રંગ કહીએ છીએ. તમે અમુક લેવલથી પાર જાઓ છો બ્રહ્માંડમાં તો એ બ્લેક કલરનું હોય છે. તો એનો પણ રાજ આમાં છુપાયેલો છે. બીજું કે પૃથ્વીને તમે અમુક કિલોમીટરથી જુઓ તો પૃથ્વીનો રંગ જુદો છે, પણ અમુક કિલોમીટર ઉપર જાઓ અને અવકાશમાંથી જો પૃથ્વી જોવામાં આવે તો બ્લુ કલરની જોવા મળે છે. એનો પણ રાજ આજના વર્ણપટમાં છુપાયેલો છે. તો આપણે બેઝિક વર્ણપટ શું છે એની ચર્ચા કરીએ. તો તમે કોઈ ધોરણમાં શીખ્યા છો કે પ્રકાશ જે છે એની ગતિ જે છે ને જુદા જુદા માધ્યમમાં જુદી જુદી હોય છે. શૂન્યાવકાશમાં પ્રકાશની ગતિ તમને ખબર છે, આપણે શીખ્યા 3 × 10⁸ મીટર પ્રતિ સેકન્ડ. પણ આ ક્યારે શૂન્યાવકાશ હોય ત્યારે. પણ જ્યારે પ્રકાશની એન્ટ્રી કોઈ માધ્યમમાં પડે છે ત્યારે એની ગતિ જુદી જુદી થાય છે. અચ્છા, હવે આપણે પ્રકાશની વાત કરીએ તો તમને ખબર છે પ્રકાશ શાનો બનેલો છે? તો વિદ્યુત, ચુંબકીય, વિકિરણનો. તો આપણે પ્રકાશની વાત નહીં કરીએ, કારણ કે તો ઘણા બધા પ્રકારની તરંગ લંબાઈવાળા વિકિરણો હોય છે જેને આપણે કયા નામે ઓળખીએ છીએ? વિદ્યુત, ચુંબકીય, વિકિરણ. ઓકે, એની માધ્યમમાં ગતિ જુદી જુદી હોય છે. બીજું બહુ જ ઇમ્પોર્ટન્ટ, તમે કોઈ ધોરણમાં એ પણ શીખ્યા છો કે જ્યારે પ્રકાશ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં ગતિ કરે ત્યારે એના મૂળ માર્ગથી શું થાય છે? વિચલિત થાય છે. અને એની ડેફિનેશન તમે શીખ્યા હતા. એ કઈ ઘટના કયા નામે ઓળખાય? વક્રીભવનના નામે ઓળખાય છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ફરીથી, પ્રકાશની માધ્યમમાં ગતિ જુદી જુદી હોય. અને બીજું અગત્યનું, જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે મૂળ માર્ગ એટલે જે સીધી લાઈનમાં ગતિ કરે છે એ સીધી લાઈન હવે રહેતી નથી અને વિચલિત થાય છે. અને એનો અભ્યાસ તમે શીખ્યા હતા કે ભાઈ એક પ્રિઝમ લેતા હતા, બરોબર? પ્રિઝમમાં સૂર્યપ્રકાશ આપાત કરતા હતા એટલે સફેદ કિરણ. અત્યારે વાત કરીએ સૂર્યપ્રકાશ તો સફેદ કિરણ. આ સફેદ પ્રકાશની વાત કરીએ તો એમાં એક પ્રકારનો રંગ નથી, બરોબર? ઘણા બધા રંગોનું મિશ્રણ છે. અલગ અલગ તરંગ લંબાઈ વાળા પ્રકાશ અંદર આવેલા હોય છે જેને આપણે દ્રશ્ય પ્રકાશ પણ કહીએ છીએ. ઓકે, આના સિવાય જ્યારે સૂર્યમાંથી જે કિરણો આવે છે એને આપણે જે જોઈએ છે અલગ અલગ રંગ પ્રમાણે, તો એટલા જ નથી. કારણ કે તમે શીખ્યા છો વિદ્યુત, ચુંબકીય, વિકિરણ. એ તો ઘણો બધો મોટો વર્ણપટ છે. તો સૂર્યમાંથી તો ઘણા બધા પ્રકારના આવે છે, પણ આપણે આંખેથી કયા જોઈ શકીએ છીએ? માત્ર દ્રશ્ય પ્રકાશ વાળા, બીજા આપણે જોઈ શકતા નથી. તો આવો એક પ્રયોગ શીખ્યા હતા કે ભાઈ સફેદ પ્રકાશ સૂર્યમાંથી આવે એને પ્રિઝમમાંથી પસાર કરીએ તો ખરેખર એની ગતિ આવી સીધી હોવી જોઈએ. પણ તમે એવું પણ શીખ્યા કે સીધી ગતિ નથી. કેમ નથી? કારણ કે માધ્યમ બદલાયો.
આ પ્રિઝમ એ બીજું માધ્યમ થયું, ઘટ માધ્યમ. અને ઘટ માધ્યમમાં પ્રકાશનું જે કિરણ સીધું જવું જોઈએ એની જગ્યાએ વિચલિત થયું. હવે અહીંયા વિચલિત થયું આટલી જગ્યાએ, ફરી પાછું માધ્યમ બદલાયું, કારણ કે આ ઘટમાંથી પાછું પાતળું માધ્યમ થયું, ફરી ત્યાંથી વિચલિત થયું. એટલે એક અહીંયા વિચલન થયું, બીજું અહીંયા વિચલિત થયું. અને અહીંયા એક પડદો રાખીએ, બરોબર, અથવા ફિલ્મ રાખીએ તો એની ઉપર આ જે પ્રકાશનું કિરણ હતું એ અલગ અલગ રંગોમાં વિભાજન થાય છે. અને આપણે એને પ્રકાશનું વિભાજન શીખ્યા હતા તમે કોઈ ધોરણમાં, રાઈટ? તો આ કેમ વિભાજન થયું? બહુ સરળ. એનું કારણ આ રહ્યું કે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે મૂળ માર્ગથી વિચલિત થાય છે. પણ અત્યાર સુધી તમે એવું સમજતા હતા કે આ એક જ કિરણ છે, પણ એવું નથી. તમે એવું શીખ્યા છો ને, જાની વાલી પીનારા, એ સફેદ પ્રકાશ એક્ચ્યુઅલી આ બધા જ કિરણો એટલે કે વિકિરણ છે આ. અને વિકિરણો અલગ અલગ તરંગ લંબાઈ પ્રમાણે અલગ અલગ રંગના છે, અને આટલા આપણે જોઈ શકીએ છીએ, બાકીના જોઈ શકતા નથી, રાઈટ? અને એ પણ શીખ્યા કે એની તરંગ લંબાઈ એટલે લેમ્બડા, એની આવૃત્તિ પણ હોય છે. તો આ જે વિકિરણો છે એમાં બધા જ જે છે એની તરંગ લંબાઈ જુદી જુદી. હવે તરંગ લંબાઈ જુદી જુદી એટલે જો એક જ કિરણ હોય તો એક જ વળાંક લે. પણ અહીંયા વધારે વિકિરણ દેખાય છે, દ્રશ્ય પ્રકાશના બધા રંગ દેખાય છે, 7 રંગો દેખાય છે. એનું કારણ શું? કારણ કે અહીંયા સફેદ પ્રકાશ એક્ચ્યુઅલી બધા અલગ અલગ રંગોનો બનેલો છે, અને દરેક રંગની તરંગ લંબાઈ જુદી જુદી છે. અને બીજું, જેની સૌથી ઓછી તરંગ લંબાઈ એ વધારે પડે, બરોબર? તો અહીંયા તમે જુઓ, જાની વાલી પીનારા આપણે વર્ણપટમાં શીખ્યા હતા કે રાતો એટલે કે લાલ રંગ છે એની તરંગ લંબાઈ વધારે છે. કોના કરતા? નારંગી કરતા. એ કોના કરતા? પીળા કરતા. તો જેમ આ બાજુ જઈએ છીએ તેમ છેલ્લે કયો રંગ આવે છે? જાંબલી. અને જાંબલીની તરંગ લંબાઈ કેવી હોય છે? ઓછી હોય છે. બિલકુલ એનાથી વિરુદ્ધ જાંબલી રંગની આવૃત્તિ કેવી હોય છે? અહીંયા વધુ હોય છે. આમ જેમ આવૃત્તિ શું થાય? ઘટે. લાલ રંગની આવૃત્તિ શું થાય? ઓછી. જ્યારે તરંગ લંબાઈ વધારે. તો મિત્રો અહીંયા તરંગ લંબાઈ પ્રમાણે વળાંક લે છે. તો અહીંયા તમે જુઓ કે રાતો જે છે એની તરંગ લંબાઈ વધારે છે એટલે ઓછું વળે છે. ટૂંકમાં જેમ તરંગ લંબાઈ વધારે તેમ એનું વિચલન ઓછું, જેમ તરંગ લંબાઈ ઓછી તેમ તેનું વિચલન વધારે. એટલે અહીંયા સફેદ પ્રકાશ બધા રંગોના તરંગ લંબાઈ પ્રમાણે અલગ અલગ વિચલન થાય છે, અને અલગ અલગ વિચલન થાય છે એટલે બધા જ રંગો આપણને પડદા ઉપર દેખાય છે. તો અહીંયા સૌથી વધારે વળાંક કોનો આવે છે? જાંબલી રંગનો. સૌથી ઓછો કોનો આવે છે? લાલ રંગનો, જેને આપણે રાતો રંગ કહીએ છીએ. તો આ જે વર્ણપટ મળ્યો આજે, બરોબર, એને મેં અહીંયા દર્શાવેલો છે પડદા ઉપર, જેને આપણે જાની વાલી પીનારા તરીકે ઓળખીએ છીએ. અહીંયા 7 રંગો અલગ અલગ છે. આ 7 રંગો એકબીજામાં એવા ભળેલા હોય છે કે આપણે એને અલગ કરી શકીએ નહીં. તમે વાસ્તવમાં આ પ્રયોગ જોયો હોય તો જ્યારે પ્રિઝમથી સૂર્યપ્રકાશની મદદથી આ 7 રંગનો પટ્ટો જ્યારે તમે જુઓ છો ત્યારે તમે કહી ના શકો કે લાલ અહીંયા પૂરો થયો, નારંગી શરૂ થયો, અહીંયા નારંગી પૂરો થયો, પીળો શરૂ થયો. આ રંગો એકબીજામાં એવા મેચ થઈ ગયા છે કે ક્યારે પીળો પૂરો થાય, ક્યારે નારંગી શરૂ થાય એ ખબર પડતી નથી. સૌથી સારું ઉદાહરણ એનું કયું છે? મેઘધનુષ્ય. મેઘધનુષ્યમ તમે કહી ના શકો કે આ રંગ અહીંયા પૂરો થયો એટલે બીજો શરૂ થયો. એકબીજામાં હળી ગયા હોય છે, હળી ભળી ગયા હોય છે. એટલે એક ક્યારે પૂરો થાય, બીજો ક્યારે શરૂ થાય એની ખબર પડતી નથી. તો આ જે 7 રંગોની અંદર અલગ અલગ પટ્ટા મળે છે એને આપણે શું નામ આપીએ છીએ? વર્ણપટ. એટલે આ વર્ણપટ છે. હવે વર્ણપટ જે છે અહીંયા તમે એકબીજાના રંગોને અલગ નથી કરી શકતા, એકબીજામાં મેચ છે. એવો જ્યારે વર્ણપટ હોય ત્યારે એનું નામ છે સતત વર્ણપટ. સતત એટલે એક બીજો રંગ એની અંદર છે, જુદો પડતો નથી, એટલે એને કયો નામ આપવામાં આવે છે? સતત વર્ણપટ. કન્ટિન્યુઅસ સ્પેક્ટ્રમ કહેવામાં આવે છે, રાઈટ? તો આ જે છે એ સતત વર્ણપટ છે. કયો? સૂર્યપ્રકાશના કિરણ સફેદ કિરણને પ્રિઝમમાંથી પસાર કરતા જે રંગનો પટ્ટો મળે છે વર્ણપટ છે. આ વર્ણપટ સતત છે. કેમ સતત છે? કારણ કે એકબીજામાં ભળી ગયેલા રંગ છે, તમે એને જુદો કરી શકતા નથી, બરોબર? તો આ બેઝ છે, થોડુંક તમારે યાદ રાખવાનું છે. હવે એનાથી થોડાક આગળ જઈએ.
કે આ સતત વર્ણપટ છે કોને કહેવાય? બધા રંગો એકબીજામાં ભળી ગયા હોય ત્યારે. પણ કેટલાક વર્ણપટ એવા છે કે જે સતત નહીં હોય. એનો મતલબ એવો થયો કે રંગો અલગ અલગ તમે ઓળખી શકશો કે ભાઈ હા જો અહીંયા પૂરો થયો આ બીજો રંગ શરૂ થયો, અહીંયા પૂરો થયો આ બીજો રંગ શરૂ થયો, તો એ બધાને શું કહેવાય? અસતત વર્ણપટ. અને એનું બીજું નામ છે રેખા વર્ણપટ. આપણે એ સમજવાનું છે. અને એનું હજુ એક અલગ નામ છે પરમાણ્ય વર્ણપટ. અને આ રેખા વર્ણપટ અથવા તો પરમાણ્ય વર્ણપટ છે જે તે પરમાણુની ફિંગરપ્રિન્ટ કહેવાય. આના વિશે આજે આપણે સમજવાનું છે. તો શરૂઆત કરીએ. અહીંયા મેં એક પર્ટિક્યુલર વાયુ લીધેલો છે, હાઇડ્રોજન વાયુ. મિત્રો સમજો હવે, ઉપરનો જે હતો એ સૂર્યપ્રકાશ વાળો સાદો પ્રિઝમ હતો. અહીંયા પણ એક સાદો પ્રિઝમ લીધેલો છે. પ્રયોગ થોડો ડિફરન્ટ થાય છે. હવે અહીંયા એક ચેમ્બર લીધું મેં. એ ચેમ્બરમાં કોઈ પણ વાયુ લેવાય. આપણે ઉદાહરણ તરીકે અત્યારે હાઇડ્રોજન વાયુ લીધેલું છે, તો એના પાર્ટિકલ હશે અંદર. હવે આ ચેમ્બર વાયુમાં મેં બંનેને વિદ્યુત પરિપથથી જોઈન્ટ કર્યા. હા, અને ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ કર્યા, એટલે કરંટ પસાર કર્યો, ટૂંકમાં એને વિદ્યુત ભાર આપ્યો. હવે હાઇડ્રોજન ઉપર જ્યારે ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ કરવામાં આવે છે કોઈ પણ વાયુ, અત્યારે આપણે હાઇડ્રોજન તરીકે લઈએ, તો એમાંથી કોઈ રેડિયેશન બહાર નીકળે છે મિત્રો. હા, હવે આ કિરણ સૂર્યપ્રકાશ વાળું નથી. આ ક્યાંથી ઉત્પન્ન થયું? પેલા હાઇડ્રોજનના પરમાણુમાંથી. અને વિદ્યુત ચુંબકીય વિકિરણ ઉત્પન્ન થાય છે. શામાંથી? જે વાયુ ચેમ્બરમાં લો છો તેમાંથી. હવે એ કિરણને પ્રિઝમમાંથી પસાર કરીએ ત્યારે બીજો એક પાછો વર્ણપટ મળે છે. અને એમાં જે તરંગ લંબાઈ વાળા વિકિરણ હશે એ પ્રમાણે વળાંકો હશે, અને એ પ્રમાણે અહીંયા એક સ્પેક્ટ્રા મળે છે, એ પણ વર્ણપટ છે. પણ જે સૂર્યપ્રકાશ વાળો વર્ણપટ હતો અને આ વર્ણપટ હતો એમાં બહુ ફરક પડે છે. હવે એ જોઈએ કે આ વર્ણપટ કેવો મળે છે. તો મેં અહીંયા દર્શાવેલો છે, જુઓ કે આ એક વર્ણપટ હતો જે જાનીવાલી પીનારા વાળો હતો. યાદ છે ને, જાનીવાલી પીનારા. હવે મિત્રો આમાં તમે જુઓ તો આખો બ્લેક છે. પેલામાં એવું નહોતું. પેલામાં 7 રંગો દેખાતા હતા. અહીંયા તો આ લાલ રંગની પટ્ટી દેખાય, ખાલી પટ્ટી. આ લાલ રંગ છે એવું સમજો. પછી આખો બ્લેક, પછી લીલા રંગની પટ્ટી, પછી બ્લેક, ફરી પાછી કોઈ રંગની પટ્ટી, ફરી બ્લેક, ફરી જાંબલી રંગની, પછી બહુ નાની નાની રેખાઓ અલગ અલગની. હવે એકચ્યુઅલી આ જાંબલી કલર પછી આપણે જોઈ શકતા નથી. આપણે તો ખાલી જાંબલીથી લાલ રંગની પટ્ટીઓ જોઈ શકીએ છીએ. બીજી પણ આવી રેખાઓ મળે જે આપણે જોઈ શકતા નથી, કારણ કે દ્રશ્યમાન વર્ણપટથી આગળના ભાગમાં આવેલી છે. ફરી પાછું ડાર્ક, અને અહીંયા આવું ડાર્ક, તો આવી પટ્ટીઓ મળે છે. તો આ શું છે? તો આ એવું બતાડે છે કે ભાઈ અહીંયા ચેમ્બરમાં જે મેં વાયુ લીધેલો છે, વાયુના પરમાણુમાંથી જે વિદ્યુત ચુંબકીય વિકિરણ ઉત્પન્ન થાય છે, એ વિદ્યુત ચુંબકીય વિકિરણ પડદા ઉપર જે સ્પેક્ટ્રમ આપે છે, એ સ્પેક્ટ્રમ જે છે એ અસતત છે. જુઓ, અસતત. તમને અલગ લાલ પટ્ટી મળી, પછી બ્લેક પટ્ટો મળ્યો, પછી લીલી પટ્ટી, પછી બ્લેક, પછી એક રંગ, પછી બ્લેક, પછી જાંબલી. એટલે અહીંયા અસતત કેમ કહું? કારણ કે રંગ અલગ અલગ મળે છે, અલગ અલગ પટ્ટીઓમાં મળે છે. અને આનો અભ્યાસ કોણે કર્યો? તો બામર નામના વૈજ્ઞાનિકે. એટલે આ શ્રેણી બામરે મળી, એટલે શ્રેણીનું નામ આપ્યું બામર શ્રેણી. બરોબર, ખાસ નામ યાદ રાખજો. નામ પછી તમને તૈયાર કરાવડાવું છું. હવે મિત્રો આનો બામરે અભ્યાસ કર્યો તો આ જે રંગ હતો ને એની તરંગ લંબાઈને નોંધી તો કેટલી આવી? 656 નેનોમીટર. પછી લીલા રંગની જોઈ 486 નેનોમીટર. બીજા કોઈ રંગની જોઈ 434, અને જાંબલી રંગની જોઈ 410 નેનોમીટર આવી. એટલે પર્ટિક્યુલર કોઈ રંગ આવ્યા અને એની તરંગ લંબાઈ અહીંયા દર્શાવેલી છે, રાઈટ? અને એના પ્રમાણે અહીંયા વર્ણપટ મળ્યો. એટલે આ જે વર્ણપટ છે એનું નામ આપવામાં આવ્યું ઉત્સર્જન વર્ણપટ. આ કેમ મળ્યું તમને સમજાવું છું. ઉત્સર્જન વર્ણપટ મળ્યું. ઉત્સર્જન વર્ણપટનો મતલબ અહીંયા આપણે એવો લઈશું કે જે વાયુને ચેમ્બરમાં દાખલ કરવામાં આવે છે, ક્યાં તો એને ગરમ કરવામાં આવે છે અથવા તો ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ કરવામાં આવે છે, એના લીધે એ ઊર્જા ગ્રહણ કરે છે. કોણ? પરમાણુ. અને પરમાણુમાં એનર્જી આવે છે. એનર્જી આવે છે એટલે ઉત્તેજિત થાય છે.
રાઈટ, અને એનામાં તાકાત આવી જાય છે, અને એ તાકાત આવે છે એટલે આવો વર્ણપટ મળે છે, અને એટલે એને કહેવાય ઉત્સર્જન વર્ણપટ. એમાંથી વિદ્યુત ચુંબકીય વિકિરણ ઉત્સર્જન કરે છે, અને આ ઉત્સર્જન કરે છે એ જ અહીં વર્ણપટમાં દેખાય છે, બાકીના દેખાતા નથી. તો એટલા માટેનું નામ ઉત્સર્જન વર્ણપટ અથવા તો એમિશન સ્પેક્ટ્રા કહેવામાં આવે છે. અને સૌપ્રથમ આ શ્રેણી શોધી હતી બામર સ્પેક્ટ્રા, એટલા માટેનું નામ બામર શ્રેણી કહેવામાં આવે છે. આનું કારણ ડિટેલમાં શીખીશું કે કેમ આવું થાય છે, બરોબર. આ એક હતો ઉત્સર્જન વર્ણપટ. બીજો એક અસતત વર્ણપટ આપણે શીખવાના છીએ. હવે અહીંયા એક ચેમ્બર લીધું, એ ચેમ્બરમાં પણ મેં કોઈ વાયુ લીધો. અત્યારે આપણે હાઇડ્રોજનની વાત કરીએ છીએ તો એવું સમજો હાઇડ્રોજન વાયુ લીધો. અચ્છા, હવે એમાં મેં સાદી લાઈટ પસાર કરી મિત્રો, જે સૂર્યપ્રકાશમાં આપણે પ્રિઝમમાં પસાર કરતા હતા એ જ પ્રમાણે એકદમ સાદી સફેદ લાઈટ પસાર કરી કોઈ સ્ત્રોત દ્વારા. એ લાઈટ આ H2 જે અણુ હતા એમાંથી પસાર થઈ, અને એમાંથી પસાર થઈને એ લાઈટ પ્રિઝમમાંથી પસાર થઈ, અને પ્રિઝમમાંથી ફરી એક વર્ણપટ મળ્યો. હવે આ જે વર્ણપટ છે એ આ પ્રકારનો મળ્યો. વિચારજો, હવે અહીંયા શું થયું, તો જાને વાલે પીનારા પ્રમાણે જે દ્રશ્ય પ્રકાશનો વર્ણપટ હતો એવો જ વર્ણપટ મળ્યો, પરંતુ અહીંયા રંગમાં વચ્ચે વચ્ચે બ્લેક લાઈનો મળી. એટલે ફરી અલગ અલગ રંગ થયા, અને અલગ અલગ રંગ થયા ઓળખી શકે કે એને પાછો અસતત વર્ણપટ કહેવાય. પેલો સતત વર્ણપટ હતો, રંગ એકબીજામાં મિક્સ થતા હતા. અહીંયા પટ્ટા પડ્યા, આ પટ્ટા બ્લેક પડ્યા, બ્લેક કલરની પાતળી પાતળી લાઈનો પડી. આ કેમ થયું આવું? તો કે છે અહીંયાથી લાઈટમાં તો બધા જ રંગ હતા, સાથે સાત રંગ હતા, જાની વાલી પીનારા દ્રશ્ય પ્રકાશ વર્ણપટના, પણ આ હાઇડ્રોજનનો જે અણુ હતો એમાં રહેલા જે પરમાણુ હતા એમાં આ લાઈટમાંથી કેટલાકનું શું કર્યું, એમણે શોષણ કર્યું, પોતાનામાં શોષી લીધા, એને આગળ ના જવા દીધા. આગળ ના જવા દીધા આગળ કયા ગયા, જેનું શોષણ ના થયું. એટલે જે શોષણ થયું ને જે તે તરંગ લંબાઈના રંગનું, એ આગળ ગયો નહીં. આગળ ના ગયો એટલે અહીંયા જે વર્ણપટ મળ્યો જાની વાલી પીનારા, એમાં જેટલા રંગનું એને શોષણ કર્યું, જેટલી તરંગ લંબાઈ વાળા વિકિરણનું શોષણ કર્યું, એ બ્લેક આ રીતે લાઈનો આવી, અને બાકીના રંગ આવ્યા. તો આ બ્લેક કેમ આવી? એ જે તે વાયુએ શું કર્યું, એ તરંગ લંબાઈ વાળા પ્રકાશને પોતાનામાં શોષણ કર્યું, બરોબર. એટલે જે તે તરંગ લંબાઈના વિકિરણનું શોષણ કરે છે તે લાઈન કેવી જોવા મળે છે? બ્લેક જોવા મળે છે. અને એટલે આ વર્ણપટ અસતત તો હતો જ, બરોબર, પરંતુ એનું નામ પડ્યું અવશોષણ વર્ણપટ, બરોબર. પેલો હતો એ કયો હતો? ઉત્તેજિત વર્ણપટ. આ કયો આવ્યો? અવશોષણ વર્ણપટ. એ પણ અસતત વર્ણપટ છે, બરોબર. તો અવશોષણ કેમ નામ આપ્યું? તો અમુક રંગની તરંગ લંબાઈ વાળાનું પોતાનું શું કરતો હતો? એ શોષણ કરતો હતો, રાઈટ. તો આપણે જે વાત કરી આ બે જે વર્ણપટ છે ને ક્યાં તો રેખા વર્ણપટ કહેવામાં આવે છે, ક્યાં તો પરમાણ્વીય વર્ણપટ. એક્ચ્યુઅલી આ રેખા વર્ણપટ ને પરમાણ્વીય જે વર્ણપટ છે ને એ ફિંગરપ્રિન્ટ તરીકે છે. એટલે અહીંયા વાત કરીએ તો આ જે વર્ણપટ છે એ મેં તમને કહ્યું કે એક એક રંગની રેખાઓ મળે છે, લાલની રેખા, લીલી, બરોબર, જાંબલી. તો આ જે છે ને રેખા વર્ણપટ કહેવામાં આવે છે. કયો વર્ણપટ? રેખા વર્ણપટ, અથવા બીજું નામ પરમાણ્વીય વર્ણપટ, જે આપણે વાત કરી, બરોબર. આ પરમાણ્વીય વર્ણપટ એટલા માટે કે મિત્રો હાઇડ્રોજન વાયુ લઉં ને તો હાઇડ્રોજન વાયુને જ્યારે પણ આ રીતે વર્ણપટ લઉં ત્યારે સેમ આવે, આ જ રીતનો આવે, આટલી તરંગ લંબાઈ વાળા આવે, અને આ પ્રમાણે જ રેખાઓ મળે. જો હિલિયમ વાયુ લઉં તો હિલિયમ પ્રમાણે મળે, આના કરતા જુદો મળે, પણ હિલિયમ જેવો મળે. ફરી વર્ષો પછી જો હિલિયમ લઉં તો એના જેવો જ મળે. હાઇડ્રોજનના વર્ણપટ સરખા મળે, હિલિયમ કરતા જુદો, નાઇટ્રોજન કરતા જુદો, ઓક્સિજન કરતા જુદો, બરોબર. એટલે અહીંયા એનું નામ બીજું શું આપ્યું છે? ફિંગરપ્રિન્ટ. ફિંગરપ્રિન્ટ એટલે જેમ મનુષ્યની ફિંગરપ્રિન્ટ બીજા કોઈને મેચ ના થાય તેમ જે તે વાયુનો વર્ણપટ જે છે એ બીજા વાયુને મેચ થાય નહીં, બરોબર. હવે આના ઉપયોગો અને કેમ થાય છે એનું ડિટેલ આપણે હવે પછીના લેક્ચરમાં શીખીશું.